નમસ્કાર, હું છું સિતાબ કાદરી, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો સમાચાર। આજે પાલનપુરના સિટી હાયર સેકન્ડરી સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા પાલનપુરના ઐતિહાસિક જ્યોર્જ ફિપ ક્લબના મેદાન પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું। દર વખતે આ લોકો ટુર્નામેન્ટનું આયોજન કરે છે, તો આ વખતે એઝાઝેગ્સ અને નૂર 11 વચ્ચે ફાઇનલ યોજાઈ હતી, જેમાં નૂર 11 વિજયી બની હતી અને ટુર્નામેન્ટ ખૂબ જ સરસ રીતે અને સફળતાપૂર્વક પાર કરવામાં અજુબા ભાઈ, શાહરુખ કુરેશી, બેલીમભાઈ તેમજ અન્ય લોકો દ્વારા સતત મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતા પ્રાપ્ત કરી છે। દર વખતે આ રીતનું એક આયોજન થાય છે અને ખૂબ જ સરસ મજાની ટુર્નામેન્ટ લોકોને જોવાનો આનંદ મળ્યો છે। વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ, સિતાબ કાદરી, પાલનપુર।